આ એ મા બાપના ચહેરા છે જેમણે પોતાના બાળકોને પોતાની નજરો સમક્ષ મરતા જોયા. 2 મહિનાથી 5 વર્ષની ઉંમર સુધીના બાળકો જેમના પરિવાર મુજબ તેમને ખાંસીની દવા આપ્યા બાદ પેશાબ બંધ થઈ ગયો અને શરીર સોજી ગયું તેમજ કિડની ખરાબ થઈ ગઈ. ब्रेन हेमरेज हो गया, ब्लड नाक में से ब्लड निकल गया, लंग्स ब्रस्ट हो गए उसके. डॉक्टर साहब बोलने लगे कि ये बच्चा अभी 99% खत्म हो चुका है. Syrups produced by Maiden Pharmaceuticals Limited in India. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠને ચેતવણી આપી હતી કે ગામ્બિયામાં મોતને ભેટેલા બાળકો માટે ભારતીય કંપની મેડન ફાર્માસ્યુટિકલના બનાવેલા 4 કફ સિરપ જવાબદાર હોઈ શકે છે. તેમાં અસ્વીકાર્ય માત્રામાં ડાયથિલિન ગ્લાયકોલ અને એથિલિન ગ્લાયકોલ છે. તેના શરીરમાં પ્રવેશતા જ ઉલટી, પેશાબ બંધ થઈ જવો, કિડની ખરાબ થઈ જવા સુધીની સ્થિતિ અને મૃત્યુ પણ થઈ શકે છે. જ્યારે મને ખબર પડે છે કે આ દવા ભારતથી છે, હું તેને અડતો નથી. આ ઝેરે કથિત રીતે ગામ્બિયામાં લગભગ 70 બાળકોનો અને ભારતમાં એક મામલામાં ઓછામાં ઓછા 12 બાળકોનો જીવ લીધો છે. દવા બનાવનારી ભારતીય કંપનીએ આરોપોનું ખંડન કર્યું છે. કાશ્મીરથી લઈને આફ્રિકન દેશ ધી ગામ્બિયા સુધી બાળકો ગુમાવનારા મા બાપ ન્યાયની માગ કરી રહ્યા છે. हम इंसाफ चाहते हैं, जो दवाई बनाने वाले हैं उनको कड़ी से कड़ी सजा मिलनी चाहिए. हमने यहाँ सैंपल हमने भी लिया, हमने लेके उसका सैंपल को चेक किया तो पास हो गया. 1 ઓગસ્ટે સંસદમાં એક સવાલના જવાબમાં સરકારે કહ્યું કે ધી ગામ્બિયા મામલાની તપાસમાં માલુમ પડ્યું છે કે ગુડ મેન્યુફેક્ચરિંગ પ્રેક્ટિસીસનું ઉલ્લંઘન થયું છે. જે બાદ મેડન ફાર્માને શો કોઝ નોટિસ પણ મોકલવામાં આવી અને આદેશ કરાયો કે તે તુરંત સોનીપતની તેમની તમામ મેન્યુફેક્ચરિંગ પ્રક્રિયા બંધ કરી દે. મેડન ફાર્માસ્યુટિકલનો પક્ષ જાણવા અમે તેમનો સંપર્ક કર્યો, પરંતુ વાત ન થઈ શકી. ધી ગામ્બિયામાં અમે જેટલાને પણ મળ્યા, કોઈ પણ તેનું ખંડન કરવા પર વિશ્વાસ કરવા તૈયાર નથી. I completely disagree with that. અમે તેનાથી બિલકુલ અસહમત છીએ, બિલકુલ. કારણ કે અમારી પાસે પુરાવાઓ છે અને અમે એ દવા ઉપર ટેસ્ટ પણ કર્યા છે. તે દવાઓમાં અસ્વીકાર્ય માત્રામાં ડાયથિલિન ગ્લાયકોલ અને એથિલિન ગ્લાયકોલ હતું અને તે સીધું ભારતથી આયાત કરાયું હતું અને તેને મેડને બનાવ્યું છે. મૃત બાળકોમાં 3 વર્ષનો લામીન પણ હતો. લામીનને ડ્રાઇવિંગ વખતે પપ્પાના ખોળામાં બેસવું ખૂબ પસંદ હતું. એક દિવસ લામીનની તબિયત ખરાબ થઈ. ડોક્ટરોએ તેને જે દવા સૂચવી તેમાં કફ સિરપ પણ હતું. મને અફસોસ છે, મેં લામીનને દવા કેમ આપી. લામીન દવા નહોતો પીવા માંગતો. હું પોતાને પૂછું છું કે જો મને ખ્યાલ હોત તો હું એને દવા આપત જ નહીં, પરંતુ મેં તેને દવા પીવા મજબૂર કર્યો અને તેણે દવા પી લીધી. જલ્દી જ લામીનનો પેશાબ અને ખોરાક ઓછું થઈ ગયું. ડોક્ટરે જણાવ્યું કે લામીનની કિડનીમાં કંઈક ગડબડ છે. દવા લીધાના 7 દિવસમાં લામીનનું મૃત્યુ થઈ ગયું. હું એક પીડિત મા બાપ જેવું અનુભવી રહ્યો છું કે હું મારા બાળકોને હોસ્પિટલ લઈ ગયો માત્ર તેમને મારવા માટે. જે સિસ્ટમે તેને બચાવવો જોઈતો હતો તે જ સિસ્ટમે તેના માટે ખતરો ઊભો કર્યો. સરકારી દાવાઓ છતાં પણ મૃત બાળકોના પરિવારોનું કહેવું છે કે છેલ્લા 1 વર્ષમાં સ્વાસ્થ્ય વ્યવસ્થામાં કોઈ ફેર નથી પડ્યો અને તેઓ ન્યાયની માગ કરી રહ્યા છે. ન્યાયની આ જ માંગ તમને અહીંયાથી હજારો કિલોમીટર દૂર જમ્મુના રામનગરમાં પણ સંભળાશે. ડિસેમ્બર 2019 અને જાન્યુઆરી 2020માં અહીંના પરિવારો પ્રમાણે કફ સિરપ પીધા બાદ ઓછામાં ઓછા 12 બાળકોના મોત થઈ ગયા. 2.5 વર્ષનો અનિરુદ્ધ પણ તેમાંથી એક હતો. આ અનિરુદ્ધનો હોસ્પિટલમાં લેવાયેલો વિડીયો તેના મૃત્યુના 3 દિવસ પહેલાનો છે. सांस नहीं ले पाता था आराम से, कुछ खा नहीं पाता था, आंखें खोलना मुश्किल हो गया था क्योंकि उसकी स्वेलिंग ज़्यादा हो चुकी थी उसके फेस पे, आंखें खुलती नहीं थी उसकी.
દૂરના વિસ્તારોમાં રહેતા પરિવારો સાથે વાત કરતા તેમની નારાજગી અને લાચારી દેખાય કે કાશ કોઈ એમની વાત સાંભળી લે. ये बेमौत मारे गए हैं. जिस मैन्युफैक्चरर ने ये दवाई बनाई और जो ड्रग्स कंट्रोलर्स के ऑफिसर्स थे, दे फेल टू परफॉर्म देयर ड्यूटी. उन्होंने अनचेक्ड जो स्पूरियस ड्रग था वो बिकने दिया. अगर उस टाइम कॉग्निजेंस ली होती सरकार ने तो गाम्बिया में ये नहीं होता. लीगल सैंपल हमने लिफ्ट करके पहले हमने RDTL में भेजा, रीजनल ड्रग टेस्टिंग लेबॉर्ट्री चंडीगढ़ में. वहाँ से जो रिपोर्ट आई उसमें उन्होंने बताया कि देयर इज़ अ प्रेजेंस ऑफ डाइथिलिन ग्लाइकोल 34.something%. इट वाज नॉट अ फाइनल रिपोर्ट. हमने एपलेट अथॉरिटी, एपलेट लेबॉर्ट्री में भेजा, CDL कलकत्ता में, और वहाँ से भी वो रिपोर्ट अपहेल्ड होके आई. उसके बाद हमारा इन्वेस्टिगेशन पार्ट स्टार्ट हुआ. જમ્મુ અને ધી ગામ્બિયા બંને જગ્યાએ એક જેવી આશા છે કે એવું શું કરવામાં આવે જેથી બાળકોને મોતના મુખમાં જતા રોકી શકાય. ધી ગામ્બિયામાં પરિવારો ન્યાયની માગને લઈને સ્થાનિક અદાલત પહોંચ્યા છે અને તેઓ કહે છે કે તેઓ ભારતીય કે આંતરરાષ્ટ્રીય અદાલતોનો દરવાજો ખટખટાવતા નહીં ખચકાય. સાડા 3 વર્ષનો કનિશ, 2 વર્ષના બન્ના, 11 મહિનાની જાહ્નવી, 10 મહિનાની આઈસાટુ અને ઘણા નામો. પરિવારો ઈચ્છે છે કે કાયદો કડકાઈથી આરોપીઓ વિરુદ્ધ કામ કરે અને તેમને ખ્યાલ છે કે લાંબી ચાલવાવાળી આ લડાઈ સહેલી તો નહીં જ હોય.